હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 21મી જૂનના તમામ અગત્યના કરંટ અફેર. શરૂ કરીએ વિડીયો શરૂ કરતા પહેલા એક પ્રશ્ન તમારા માટે. પ્રશ્ન એવો છે કે વિશ્વ રેફ્યુજી દિવસ એની ઉજવણી ક્યારે કરવામાં આવી? તો આ સૌથી પહેલી વખત આ દિવસ છે ક્યારે ઉજવાયેલો એ હું તમને કહી દઉં. 2001માં ઉજવાયેલો. હવે તમારે મને તારીખ કહેવાની છે અને આની થીમ 2 પોઈન્ટ કહેવાના છે. તો જેટલું યાદ આવે એ લખવાનો પ્રયાસ કરવાનો કોમેન્ટમાં. શરૂ કરીએ આજનો વિડીયો 21 જૂનના કરંટ અફેર. હાલમાં જર્મન બુક ટ્રેડ શાંતિ પુરસ્કાર 2023 થી કોને સન્માનિત કરવામાં આવેલું છે? તો જર્મન બુક ટ્રેડ શાંતિ પુરસ્કાર આનાથી હાલમાં જ સન્માનિત કરવામાં આવ્યું છે સલમાન રુશદીને. તો આન્સર આવશે સલમાન રુશદી. ઓપ્શન બી આપણો કરેક્ટ આન્સર થશે. જર્મન બુક ટ્રેડ શાંતિ પુરસ્કાર સલમાન રુશદીને સન્માનિત કરવામાં આવેલું છે. એમની વાત કરું તો તેઓની સૌથી પહેલી કૃતિ છે એનું નામ છે મિડનાઇટ ચિલ્ડ્રન. બહુ પ્રસિદ્ધ કૃતિ છે, ઘણીવાર પરીક્ષામાં પણ આવેલી છે. આ 1981માં પબ્લિશ થઈ હતી. પ્રશ્ન એવો પણ આવે ક્યારે પબ્લિશ થઈ, તો 1981માં. વાક્ય પણ આવી જાય, ધ્યાન રાખવાનું. તો હાલમાં એક એમની પ્રસિદ્ધ થઈ હતી કૃતિ, એનું નામ પણ યાદ રાખજો. એનું નામ છે વિક્ટરી સિટી. વિક્ટરી સિટી છે હાલની કૃતિ છે. સૌથી પહેલી કૃતિ મિડનાઇટ ચિલ્ડ્રન છે, 1981માં પ્રકાશિત થઈ હતી. અને એમને હમણાં પુરસ્કાર મળ્યો જર્મન બુક ટ્રેડ શાંતિ પુરસ્કાર. બાકી એક મહિલા પણ ચર્ચામાં છે, અરુંધતી રોય. ઓકે, બુકર પુરસ્કાર મેળવનાર સૌથી પહેલા ભારતીય મહિલા બન્યા છે. તો ક્વેશ્ચન એમના વિશે આવી શકે કે બુકર પુરસ્કાર મેળવનાર ભારતીય મહિલા સૌથી પહેલા કોણ છે? તો અરુંધતી રોય છે. એ શા માટે ચર્ચામાં છે અરુંધતી રોય એ પણ તમને કહું. હાલમાં જ એમણે યુરોપિયન નિબંધ પુરસ્કાર નામનું યુરોપિયન નિબંધ પુરસ્કારથી એમને સન્માનિત કરવામાં આવેલું હતું, એટલા માટે. બાકી બુકર પુરસ્કાર તો 2-4 વર્ષ પહેલા મળી ગયો એમને, બરાબર. તો એ ધ્યાન રાખજો. ઇન્ટરનેશનલ બુકર પુરસ્કાર ને ખાલી બુકર પુરસ્કાર બેમાં તફાવત છે, બરાબર. ઇન્ટરનેશનલ બુકર પુરસ્કાર છે ઇંગ્લિશ કૃતિઓ માટે જ આપવામાં આવે, જ્યારે બુકર પુરસ્કાર માત્ર ઇંગ્લિશમાં હોય એવી કૃતિઓ માટે આપવામાં આવે. અને ઇન્ટરનેશનલ બુકર પુરસ્કાર છે એ કેવી કૃતિઓને મળે છે? તો ઇન્ટરનેશનલ બુકર પુરસ્કાર છે એ સૌથી પહેલા એનું ઓરિજિન જે કૃતિ છે એ અંગ્રેજી સિવાયની કોઈ ભાષામાં હોય અને પાછળથી એનું અંગ્રેજીમાં અનુવાદ કરવામાં આવેલું હોય એવી કૃતિઓ માટે હોય. જેમ કે ટોમ્બ ઓફ સેડ, બરાબર, રેત સમાધિ, બરાબર. આ એક હિન્દી પુસ્તક હતું, એનું અંગ્રેજીમાં અનુવાદ કરવામાં આવ્યું, તો એ કૃતિને છે ઇન્ટરનેશનલ બુકર પુરસ્કાર મળેલો હતો. તો આ ખાસ ધ્યાન રાખવાનું. એના પછી નેક્સ્ટ ક્વેશ્ચન છે, હાલમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ 8મો નહીં 9મો આંતરરાષ્ટ્રીય યોગા દિવસ એની થીમ શું જાહેર કરી છે? તો યોગા ફોર વસુદેવ કુટુંબકમ આ એની થીમ હતી આ વખતની. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. તો હાલમાં જ આ આંતરરાષ્ટ્રીય યોગા દિવસ ક્યાં ઉજવાયેલો? મેઇન ઇવેન્ટ હતી મધ્યપ્રદેશના જબલપુરમાં. પણ આપણા પ્રધાનમંત્રીએ આનું મુખ્ય ઇવેન્ટમાં ભારતમાં ભાગ નહોતો લીધો. આપણા પ્રધાનમંત્રી છે એ ક્યાં ગયા હતા? સંયુક્ત રાષ્ટ્રમાં જે આંતરરાષ્ટ્રીય યોગા દિવસ ઉજવવામાં આવેલો હતો ત્યાં ગયેલા હતા. તો એમાં પાર્ટિસિપેટ કર્યું પ્રધાનમંત્રીએ. અહીંયા કોણ ગયું? આપણા ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ છે, બરાબર. એને આ મુખ્ય ઇવેન્ટમાં ભાગ લીધો મધ્યપ્રદેશના જબલપુરમાં. આયુષ મંત્રાલય દ્વારા આ દિવસ ઉજવાય છે, મધ્યપ્રદેશ ખાતે આ વખતે ઉજવાયેલો. હવે આ વસુદેવ કુટુંબકમનો અર્થ શું? ઘણીવાર એવો પ્રશ્ન આવી જાય કદાચ પરીક્ષાની અંદર ભૂલથી, તો ધ્યાન રાખવાનું. તો વન અર્થ વન ફેમિલી વન ફ્યુચર, આ એનો મિનિંગ થાય છે વસુદેવ કુટુંબકમનો. આ ધ્યાન રાખજો, બરાબર. બાકી 9મી વખત આપણે આંતરરાષ્ટ્રીય યોગા દિવસ ઉજવી રહ્યા છીએ. દર વર્ષે 21 જૂને ઉજવીએ છીએ. આયુષ મંત્રી અત્યારે કોણ છે? સર્વાનંદ સોનોવાલ છે. અને સૌથી પહેલી વખત આંતરરાષ્ટ્રીય યોગા દિવસ ક્યારે ઉજવ્યો? તો એ ઉજવ્યો 2015માં. પણ યાદ રાખવાનું છે. હાલમાં જ ચીનની ઈ કોમર્સ કંપની છે, બરાબર. આ કંપનીનું નામ છે અલીબાબા. એના નવા સીઓ કોણ બન્યા છે? તો નવા સીઓ બન્યા છે એડી વુ. ઓપ્શન સી આપણો આન્સર થશે. ચીનની પ્રસિદ્ધ ઈ કોમર્સ કંપની છે, બરાબર. એનું નામ છે અલીબાબા. એના નવા સીઓ બન્યા એડી વુ, બરાબર. સૌથી મોટી ચીનની કોઈ કંપની હોય ઈ કોમર્સના ક્ષેત્રમાં તો એ છે અલીબાબા. બાકી થોડાક આવા નવા નિયુક્તિવાળા સીઓ યાદ રખાવું. યુટ્યુબના નવા સીઓ કોણ બન્યા છે? એ નીલ મોહન બન્યા છે. અહીંયા મિસ્ટેક થઈ ગયું, ઉપર નીચે થઈ ગયું છે. યુટ્યુબના નવા સીઓ નીલ મોહન છે, બરાબર. નીતિ આયોગના નવા સીઓ છે એ BVR સુબ્રમણ્યન છે. તો ધ્યાન રાખજો, બરાબર. ઉપર નીચે થઈ ગયું છે, જોડકા જોડો જેવું થઈ ગયું છે. ટ્વિટરના તો નવા સીઓ છે એ લિન્ડા યાકારીનો જ છે, બરાબર. તો ટ્વિટરનું બરાબર છે. બાકી આ બેમાં થોડુંક જોડકા જોડો જેવું થઈ ગયું છે, બરાબર. તો ધ્યાન રાખજો.
સમલૈંગિક વિવાહને માન્યતા આપનાર મધ્ય યુરોપનો સૌથી પહેલો દેશ કયો બન્યો છે? તો સમલૈંગિક વિવાહ એને માન્યતા આપનાર વિશ્વનો સૌથી પહેલો દેશ બન્યો છે ઓપ્શન સી એસ્ટોનિયા. તો એસ્ટોનિયા છે મધ્ય યુરોપનો સૌથી પહેલો દેશ બન્યો જેને સમલૈંગિક વિવાહ છે એને માન્યતા આપી છે. બરાબર. એસ્ટોનિયા મધ્ય યુરોપનો દેશ છે. એસ્ટોનિયાની રાજધાની શું છે? ટલ્લીન છે. બરાબર. અને 3 દેશો બાલ્ટિક દેશોમાં સમાવેશ થાય છે એસ્ટોનિયા, લાતવિયા અને લિથુઆનિયા. આ 3 દેશો છે બાલ્ટિક દેશો છે. તો બાલ્ટિક દેશો કેટલા? 3. અને કયા કયા એવું પૂછે તો એસ્ટોનિયા, લાતવિયા અને લિથુઆનિયા. એ 3 છે ને પાછા એ પહેલાના સભ્યો પણ છે, યુરોપિયન યુનિયનના પણ સભ્યો છે. હાલમાં જ શાકાહારી ડાયનાસોરની પ્રજાતિ એના અવશેષો કયા સ્થળેથી મળી આવ્યા છે? જો ડાયનાસોર એ શાકાહારી હોય મિત્રો, ઓકે, તો શાકાહારી ડાયનાસોરની પ્રજાતિના અવશેષો હમણાં જ મળી આવ્યા છે. બરાબર. અને આ કયા દેશમાંથી મળી આવ્યા છે? હાલમાં જ મળી આવ્યા છે, ચીલેમાંથી મળી આવ્યા છે. તો આન્સર આવશે ચીલે. બરાબર. આ પ્રજાતિનું નામ પણ રાખવામાં આવ્યું છે ગેનકોકેન નૈનોઈ. ગેનકોકેન નૈનોઈ નામની ડાયનાસોરની પ્રજાતિ છે જે ચીલેમાંથી મળી આવી છે. બરાબર. તો એ શાકાહારી ડાયનાસોર છે એવું કહેવાય છે. બરાબર. 32 મિલિયન વર્ષ જૂના છે. બરાબર. તો આ પ્રજાતિના અવશેષો ઘણા જૂના છે. અને ચીલે છે એ સાઉથ અમેરિકાનો એક દેશ છે. રાજધાની એની સેન્ટિયાગો છે. ઓકે. અને બાકી ચીલેમાં 2023નો FIH મહિલા જુનિયર હોકી વર્લ્ડ કપ છે એ પણ થવાનું છે. તો એ પણ યાદ રાખીશું. હાલમાં જ ભારતે કયા દેશના INS કુપાણનું નામનું જહાજ છે ભેટમાં આપી દીધું છે? તો INS કુપાણ નામનું જહાજ છે ભારતે કયા દેશને આપી દીધું છે? આ ભારતે આપ્યું છે વિયેતનામને. તો ભારત ઘણા જહાજો આપી રહ્યું છે. એક ગુયાનાને MV માલિસા જહાજ આપ્યું હતું. બરાબર. એક માલદીવ્સને પણ હમણાં જ આપ્યું હતું. તો આ બધું ખાસ યાદ રાખશું. હવે વિયેતનામને દીધું છે INS કુપાણ. તો ભારત છે, ભારતના રક્ષા મંત્રી એમણે વિયેતનામને INS કુપાણ નામનું જહાજ ભેટમાં આપી દીધું છે. બરાબર. કુકરી ક્લાસનું મિસાઇલ કોર્બેટ જહાજ છે. બરાબર. મિસાઇલ છે એ મારી શકે છે એવી ક્ષમતા ધરાવે છે. કુકરી ક્લાસનું જહાજ છે. ભારતે શ્રીલંકાને ડોર્નિયર ટુ એરક્રાફ્ટ પણ આપ્યા હતા. બરાબર. એ પણ અગત્યનો પોઈન્ટ છે. અને ગુયાનાના રાષ્ટ્રપતિને આપણે MV માલિસાના જહાજ આપ્યું હતું, એ પણ અગત્યનો પોઈન્ટ છે. અને એક જહાજ યાદ રાખજો, INS સુમેધા, એ ઓપરેશન કાવેરી અંતર્ગત સુડાનમાં ફસાયેલા જે ભારતીય નાગરિકો છે એને પરત લેવા માટે ગયેલું હતું. આ બધા જહાજો ચર્ચામાં રહેલા છે, એ તમારે ખાસ યાદ રાખવાના છે. હાલમાં જ અનુચ્છેદ 21 અનુસાર કઈ હાઈકોર્ટ દ્વારા છે નામમાં પરિવર્તન અંગેનો અધિકાર આપવામાં આવેલો છે? તો અનુચ્છેદ 21 ની અંદર ઘણા બધા અધિકારોનો સમાવેશ થાય છે. બરાબર. એમાં નામમાં પરિવર્તનનો અધિકાર આપ્યો છે દિલ્હી હાઈકોર્ટ અને ઇલાહાબાદ હાઈકોર્ટ બંને. તો એને બી બંને આપણો આન્સર થશે. હાલમાં જ ઇલાહાબાદ હાઈકોર્ટ અને દિલ્હી હાઈકોર્ટ છે અનુચ્છેદ 21માં અંતર્ગત છે નામમાં પરિવર્તન અંગે મંજૂરી આપી છે. અનુચ્છેદ 21 આમ તમે જોવા જાવ તો જ્યારે તમે બંધારણ સ્ટડી કર્યું હોય ત્યારે એમાં માત્ર પ્રાણ અને દૈહિક સ્વતંત્રતાનો અધિકાર જ કીધું હોય, પણ આની અંદર ઘણા બધા અધિકારોનો સમાવેશ થતો હોય છે. બરાબર. અનુચ્છેદ 21 એ પણ ઘણી વાર પરીક્ષામાં આવે છે. 2002માં લગભગ 86મો બંધારણ સુધારો હતો મારા ખ્યાલથી, પણ શ્યોર નથી, તમે જોઈ લેજો કેટલામો બંધારણ સુધારો હતો. 2002માં આ આવ્યું હતું અને શિક્ષણની સ્વતંત્રતાનો અધિકાર મૂકવામાં આવેલો હતો અનુચ્છેદ 21 અને સંવિધાન દિવસ, સંવિધાનની વાત આવી છે, બંધારણની વાત આવી છે, તો એ 26મી નવેમ્બરે આપણે ઉજવીએ છીએ. ફિનલેન્ડના નવા પ્રધાનમંત્રી કોણ બન્યું? પહેલા સના મારીન હતા, હવે નવા બની ગયા છે પેટેરી ઓર્પો. પેટેરી ઓર્પો નવા પ્રધાનમંત્રી બન્યા ફિનલેન્ડના. એમની પાર્ટીનું નામ પૂછી શકે, કન્ઝર્વેટિવ પાર્ટી એમની પાર્ટીનું નામ છે. સના મારીનનું એમને સ્થાન લીધું. ફિનલેન્ડ છે એ નાટોનો 31મો સભ્ય દેશ બન્યો. બહુ જ અગત્યનો પોઈન્ટ છે. બરાબર. એના પછી ઝરણા અને સરોવરોના દેશ તરીકે પણ ઓળખાય છે ફિનલેન્ડ. અને ફિનલેન્ડની રાજધાની પૂછી શકે છે, હેલ્સિંકી ફિનલેન્ડની રાજધાની છે. ક્લિયર? આ ખાસ યાદ રાખશું. બાકી થોડાક અગત્યના નિયુક્ત થયેલા પ્રધાનમંત્રી, રાષ્ટ્રપતિ યાદ રખાવું તો બોલા ટિનુબુ છે એ નાઇજીરિયાના નવા રાષ્ટ્રપતિ બન્યા હતા હમણાં. પછી લિયો વરાડકર આયર્લેન્ડના પ્રધાનમંત્રી છે. બરાબર. ભારતીય મૂળના છે, યાદ રાખી શકો છો. ઉલ્ફ ક્રિસ્ટર્સન, ઓકે, એ સ્વીડનના નવા પ્રધાનમંત્રી બન્યા છે. ઋષિ સુનાક યુકેના છે, બધાને ખબર છે. ક્રિસ હોકિન્સ, ઓકે, એ ન્યુઝીલેન્ડના નવા પ્રધાનમંત્રી બન્યા છે. બરાબર. તો આ ખાસ યાદ રાખશું. સિન્ડા આર્ડન છે એમણે રાજીનામું આપ્યું, જે ક્રિસ હોકિન્સ છે તેના પ્રધાનમંત્રી બનેલા. ઓકે. અને સના મારીન જે અત્યારે હવે પ્રધાનમંત્રી નથી રહ્યા ફિનલેન્ડના, બરાબર, હારી ગયા ચૂંટણી, એ વિશ્વના સૌથી યુવા પ્રધાનમંત્રી હતા અત્યાર સુધી. બરાબર. યંગેસ્ટ મહિલા પ્રધાનમંત્રી હતા અત્યાર સુધીના, એ ખાસ યાદ રાખશું. હાલમાં જ કયો દેશ
પર્યટન ક્ષેત્રમાં વિકાસ માટે યોગનો ઉપયોગ કરનાર સૌથી પહેલી વિદેશી સરકાર બની છે. પર્યટન ક્ષેત્રમાં યોગનો ઉપયોગ કરનાર સૌથી પહેલી વિદેશી સરકાર બની છે. બરાબર, એ કયા દેશની બની છે? ઓમાનની બની છે. આન્સર આવશે ઓમાન. ઓમાનની સરકારે પર્યટન ક્ષેત્રમાં યોગાનો ઉપયોગ કર્યો છે. આવું કરનાર વિશ્વની સૌથી પહેલી વિદેશી સરકાર બનેલી છે. હાલ ઓમાનમાં મસ્કટ યોગ મહોત્સવનું આયોજન થયું હતું. બરાબર, ઓમાનની રાજધાનીનું નામ પણ મસ્કટ છે અને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ આપણે આજે જ વાત કરી 21 જૂને આજે છે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ. સેટરિયા અથવા તો સેટરિયા નામથી પણ ઓળખી શકો છો. સેટરિયા 1 નામનો છે સેટેલાઇટ છે, સ્પેસ એક્સ દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે. આ કયા દેશનો સેટેલાઇટ હતો? સેટરિયા સેટેલાઇટ છે, બરાબર, આ હાલમાં જ લોન્ચ થયો છે. બરાબર, આ ઇન્ડોનેશિયાનો સેટેલાઇટ છે સેટરિયા. તો સેટરિયા પણ બોલી શકો છો. ફાલ્કોન 9 રોકેટની મદદથી છે આને લોન્ચ કરવામાં આવેલો છે. કમ્યુનિકેશન ક્ષેત્રનો સેટેલાઇટ છે. બરાબર, ઇન્ડોનેશિયાની રાજધાની કઈ છે? હાલ જકાર્તા છે. બરાબર, અને 2024માં ઓગસ્ટ મહિનામાં આ રાજધાની નુસાન્દ્રા ખાતે શિફ્ટ કરી દેવામાં આવશે. આ બધા પોઈન્ટ ઇન્ડોનેશિયા વિશે અગત્યના છે. બાકી હાલમાં જ ઈસરોએ સિંગાપોરના 2 સેટેલાઇટ લોન્ચ કર્યા હતા. કયા હતા? ટેલિઓએસ-2 અને લ્યુમેલાઇટ. આ 2 સેટેલાઇટ આપણે સિંગાપોરના લોન્ચ કર્યા હતા. લ્યુમેલાઇટ 4, ટેલિઓએસ-2. આ પણ યાદ રાખી શકીએ છીએ આપણે. બરાબર, આ બધા પોઈન્ટ પરીક્ષા માટે અગત્યના છે. આમાંથી કોઈ પણ ક્વેશ્ચન આવી શકે છે પરીક્ષામાં. થોડાક અગત્યના વન ક્વેશ્ચન જોઈ લઈએ. તો સૌથી પહેલો ક્વેશ્ચન છે, ફ્રાન્સનો સર્વોચ્ચ નાગરિક સન્માન શેવેલિયર ધ લા લીજન ધી ઓનર એવોર્ડ, આનાથી કોને સન્માનિત કરવામાં આવેલું છે? તો 2 વ્યક્તિને મળ્યો છે આ એવોર્ડ, કિરણ નાદર અને ચંદ્રશેખરને. લીડ નેટ ઝીરો સર્ટિફિકેશન પ્રાપ્ત કરનાર પ્રથમ દેશ કયો બન્યો છે? તો એ દેશ બન્યો છે આપણો દેશ ભારત. લીડ નેટ ઝીરો સર્ટિફિકેશન. કાલે આપણે થોડુંક વિસ્તારમાં ચર્ચા કરશું, જેમાં હું તમને થોડીક અગત્યની ભારતની રેન્કિંગ પણ રિવાઇઝ કરાવીશ. રોના નવા અધ્યક્ષ કોણ બન્યું છે? રોના નવા અધ્યક્ષ બન્યા છે રવિ સિન્હા. G20 પર્યટન મંત્રીની બેઠકનું આયોજન ક્યાં થયું? તો કે ગોવામાં. આ બધા પોઈન્ટ અગત્યના છે. પરીક્ષામાં આમાંથી કોઈ પણ ક્વેશ્ચન આવી શકે છે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બરાબર, 22મી જૂનના વિડીયોમાં. ત્યાં સુધી રજા લઈએ.